નમસ્કાર મિત્રો, this is Sanit Desai from INAC, the Center for English Teaching and Training. ફ્રેન્ડ્સ, ગુજરાતી આપણી ભાષા, આપણી માતૃભાષા. ગુજરાતમાં રહેતા લગભગ દરેક જણ ગુજરાતી ભાષાને સાંભળે છે, બોલે છે, વાંચે છે અને લખે છે. મતલબમાં આપણે લોકો ગુજરાતીને જાણીએ છીએ. મિત્રો, હવે ભાષાને જાણવું એટલે શું? ગુજરાતી ભાષા આપણે જાણીએ છીએ એનો એક અર્થ એવો પણ થયો કે આપણે ગુજરાતી ભાષામાં જે શબ્દો આવે છે એને જાણીએ છીએ. શબ્દોને જાણવા એટલે શબ્દોમાં રહેલા મૂળાક્ષરોને જાણવા, દરેક મૂળાક્ષરનો ધ્વનિ જાણવો. એ ધ્વનિ જ્યારે બધા જે શબ્દોમાં જ્યારે બધા મૂળાક્ષરો પોતાના ધ્વનિ સાથે ભેગા થાય ત્યારે જે સંપૂર્ણ ધ્વનિ બને, એટલે કે સંપૂર્ણ સાઉન્ડ જે વર્ડનો બને એને જાણવો, એનો મતલબ જાણવો, અને એ મતલબ કયા કયા સંદર્ભમાં ઉપયોગ થાય છે તે જાણવો. મિત્રો, ગુજરાતી ભાષાની જો વાત કરીએ તો ગુજરાતી ભાષામાં જે મૂળાક્ષરો છે તે દરેક મૂળાક્ષર એક ચોક્કસ ધ્વનિ ઉત્પન્ન કરે છે. પછી એમાં કાનો, માત્ર, હ્રસ્વ, દીર્ઘ એ બધું આપણે ઉમેરીએ એટલે એ ધ્વનિ બદલાયા કરે. દાખલા કે ક મકાનો ઉમેરીએ તો કા બની જાય, દીર્ઘ ઉમેરીએ તો કી બની જાય. આ રીતે એટલે કે આપણી જે ભાષા છે ગુજરાતી, તેમાં જે મૂળાક્ષર છે તે એકમાત્ર ધ્વનિ દર્શાવે છે અથવા રજૂ કરે છે. પરંતુ વિશ્વની સૌથી વધારે ઉપયોગમાં લેવાતી ભાષા એટલે કે અંગ્રેજી એક એવી ભાષા છે કે જેમાં જે મૂળાક્ષરો છે, ખાસ કરીને જે સ્વરો છે, તે દરેક સ્વર એક કરતાં વધારે ધ્વનિને ઉત્પન્ન કરે છે. કેવી રીતે? ઉદાહરણ, દાખલા તરીકે આપણે એ લઈએ તો એપલમાં જે એ છે એનો સાઉન્ડ, એનો ઉચ્ચાર છે એ, અને આફ્ટરમાં એ જે છે, બંનેમાં છે એ જ, પણ એનો ઉચ્ચાર છે આ. તો મિત્રો, સેમ લેટર, એક જ મૂળાક્ષર, પણ એના અલગ અલગ ઉચ્ચાર. તો એને કારણે જ મિત્રો અંગ્રેજી ભાષામાં 26 મૂળાક્ષરો છે. There are 26 letters in English alphabet. અને એ 26 મૂળાક્ષરો એ 44 સાઉન્ડ્સ, એટલે કે 44 જે સાઉન્ડ્સ છે, 44 જે ઉચ્ચારો છે, એની સાથે તાલમેલ બેસાડે છે. આ તમે જુઓ, જોઈને ત્રાજવે તમે જો તોલો તો જે સાઉન્ડ્સ છે એનું પલ્લું નમી જશે, કારણ કે 44 છે, ઉચ્ચારો 44 છે. એની સામે મૂળાક્ષરો એ ઉચ્ચારોને હેન્ડલ કરવા માટે, એની સાથે તાલમેલ બેસાડવા માટે માત્ર 26 છે. આને કારણે જ અંગ્રેજી ભાષાના અમુક મૂળાક્ષરો એ બેવડી કે ઘણીવાર બેવડી કરતાં પણ વધારે 3 ગણી 4 ગણી જવાબદારીઓ અદા કરે છે. મેં તમને એનું ઉદાહરણ આપ્યું. આવું તો ઈ, આઈ, ઔ, યુ ઘણા ઉદાહરણ આપી શકાય. આજે મિત્રો આ બધી વાત શા માટે? કારણ કે આજે આપણે એવા બે અંગ્રેજીના વ્યંજનો એટલે કે કોન્સોનન્ટ્સ ની વાત કરવા જવાના છે કે એ જ્યારે બંને ભેગા થઈ જાય છે ત્યારે તેઓ બંને જ્યારે એ જોડી છે, એ ભેગા થવાની જે પ્રક્રિયા છે, એ 3 અલગ અલગ ઉચ્ચારો એટલે કે સાઉન્ડ્સ એ ઉત્પન્ન કરે છે. તો ચાલો મિત્રો, એ 2 વ્યંજનો કયા છે કે જે ભેગા થઈને 3 અલગ અલગ સાઉન્ડ્સ એટલે કે ઉચ્ચારોને ઉત્પન્ન કરે છે, એ આપણે જોઈએ. મિત્રો, જેમ કે મેં તમને કહ્યું કે અંગ્રેજી ભાષામાં 26 લેટર્સ છે અને 44 સાઉન્ડ્સ એટલે કે ઉચ્ચારો છે, અને 26 લેટર હોય, 26 મૂળાક્ષર હોય,
એ 44 સાઉન્ડ્સ સાથે એટલે કે ઉચ્ચારો સાથે તાલમેલ બેસાડવો પડે છે. એને કારણે જ મિત્રો અમુક લેટર એકલા અથવા બીજા કોઈ સાથે મળીને અલગ અલગ ઉચ્ચારો એટલે કે ડિફરન્ટ સાઉન્ડ્સ પ્રોડ્યુસ કરે છે. તો મિત્રો ચાલો હવે આપણે એવા 2 કોન્સનન્ટ્સને જોઈએ કે એ લોકો બંને જ્યારે ભેગા થાય ત્યારે એક જોડ બનાવે છે અને એ જે પેર છે, જોડ છે, એ 3 અલગ અલગ પ્રકારના સાઉન્ડ્સ ને રજૂ કરે છે. તો મિત્રો એ છે CH. CH આ રીતે જ્યારે 2 કોન્સનન્ટ ભેગા થાય અને એકદમ ભિન્ન સાઉન્ડ ઉત્પન્ન કરે તો એને કોન્સનન્ટ ડાયાગ્રાફ કહેવામાં આવે છે. મિત્રો CH એ 3 પ્રકારના સાઉન્ડ્સને રજૂ કરે છે. ચ, ક, શ. હવે ચ એઝ ઇન ચેર એન્ડ રિચ. મિત્રો ચેરમાં CH છે, અહીં CH એ ચ છે અને બિગિનિંગ સાઉન્ડ છે. રિચમાં પણ CH છે, અહીં CH ચ છે અને એન્ડિંગ સાઉન્ડ છે. હવે આ CH એ ક સાઉન્ડ પણ ઉત્પન્ન કરે છે. એટલે કે કેમેસ્ટ્રી અને સ્કૂલ આ બંને શબ્દમાં તમે CH જોઈ શકો છો, પણ એ ચ નથી, એ CH એ ક છે. એટલે કે કેમેસ્ટ્રી અને સ્કૂલ. હવે છેલ્લો અને ત્રીજો સાઉન્ડ જે CH નામનો કોન્સનન્ટ ડાયાગ્રાફ ઉત્પન્ન કરે છે તે છે શ. શ જેને આપણે ગુજરાતી ભાષામાં એનો શ કહેતા હોઈએ છીએ તે પ્રકારનો શ. એના માટેના શબ્દો પણ અહીં જોઈ શકો છો. શેફ એન્ડ મશીન. શેફમાં CH છે પણ એ શ સાઉન્ડ છે, અને મશીનમાં પણ જે CH છે તેમાં શ સાઉન્ડ છે. તો CH જે કોન્સનન્ટ ડાયાગ્રાફ છે, ઇટ હેઝ 3 સાઉન્ડ્સ, 3 ડિફરન્ટ સાઉન્ડ્સ. ચ, ક એન્ડ શ. તો મિત્રો હવે અંગ્રેજી ભાષાનો કોઈ એવો શબ્દ કે જેમાં CH હોય અને એ શબ્દને તમે પહેલી વખત વાંચતા હોય તો કેવી રીતે નક્કી કરવું કે આમાં જે CH જે છે એ શ છે, ક છે કે શ છે? તો મિત્રો શું કોઈ ટ્રીક છે? ટ્રીક તો નથી, પરંતુ જો થોડીક માહિતી આપું તો તમને કદાચ ઉપયોગી થઈ પડશે. ચાલો મિત્રો હવે પછીની સ્લાઇડ પર જોઈએ. મિત્રો મેં તમને કહ્યું ને કે જો કોઈ વ્યક્તિ એવો શબ્દ પહેલી વાર વાંચે કે જેમાં CH છે તો એને કેવી રીતે નક્કી કરવું કે આ CH એ ચ છે, શ છે કે ક છે? તેનો જવાબ અહીંયા છે. અંગ્રેજી ભાષામાં 63% શબ્દો કે જેમાં કે જે શબ્દોમાં CH હોય તો એ CH એ ચ સાઉન્ડને લઈને ચાલતા હોય. કેટલા શબ્દો? 63%, સૌથી વધારે. અને મૂળ એ અંગ્રેજીના શબ્દો છે. અંગ્રેજી ભાષામાં એવા પણ શબ્દો છે કે જેના ઓરિજિન્સ કે જેના મૂળિયા છે તે બીજી ભાષાઓમાં રહેલા છે, એટલે કે અંગ્રેજીમાં એ બોરો કરવામાં આવે છે, લેવામાં આવ્યા છે. બીજું કે મિત્રો 30% શબ્દો અંગ્રેજીમાં એવા છે કે જેમાં CH નો સાઉન્ડ ક છે, ચ નથી. એવા શબ્દો 30% છે, જેમ કે ક્રાઉન, સ્કૂલ એન્ડ એન્ટીઓક. આ તમને ઉદાહરણ આપ્યા. તો 70% શબ્દો 63% શબ્દો એવા છે કે જેમાં CH ચ છે અને 30% શબ્દો એવા છે કે જેમાં CH ક તરીકે બોલાશે. અને આ 30% શબ્દો એ ગ્રીક ભાષામાંથી અંગ્રેજીમાં આવ્યા છે, એટલા માટે જ આ ક તરીકે બોલાય છે, એમાં CH ક તરીકે બોલાય છે. હવે મિત્રો અહીંયા 7% શબ્દો. તો અંગ્રેજી ભાષામાં 7% શબ્દો એવા છે કે જે ફ્રેન્ચ ભાષામાંથી અંગ્રેજીમાં આવ્યા છે. એ મૂળ અંગ્રેજી શબ્દો નથી, અને ફ્રેન્ચ ભાષામાંથી જે શબ્દો અંગ્રેજીમાં આવ્યા છે એમાં CH ચ નથી, ક નથી, પણ શ છે.
જેમ કે શેન્ડલિયા, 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 અને ક્રાઉશે, ક્રાઉશે, ક્રાઉશે. તો CH શેફ, એ પણ એવો એક શબ્દ છે. અને ક્રાઉશેમાં પણ CH એ શ છે. એટલે કે હવે પછી જ્યારે પણ તમે એવો શબ્દ વાંચવાની કોશિશ કરો કે જે તમે પહેલી વખત વાંચો છો અને એમાં CH છે, સાથે છે, તો પહેલાં શું ટ્રાય કરવાની? ચ સાઉન્ડ. પછી શું ટ્રાય કરવાની? ક સાઉન્ડ. અને એના પછી છેલ્લે ટ્રાય કરવાની શ સાઉન્ડ. કારણ કે આપણે જેનું વેઇટ વધારે છે એના પહેલાં લઈશું, વેઇટેજ વધારે છે એના પહેલાં લઈશું. 63%, 30% અને 60%. મિત્રો, ટૂંકમાં એટલું યાદ રાખો કે CH જ્યારે ભેગા થાય છે ત્યારે કોન્સોનન્ટ ડાયગ્રાફ બનાવે છે અને એના ઉચ્ચાર 3 અને 3 અલગ અલગ. ચ જે ચેરમાં છે, ક જે કેમિસ્ટ્રીમાં છે, અને શ જે શેફમાં છે. બસ આટલું જ તમારે યાદ રાખવાનું. અને જ્યારે તમે કોઈ નવા શબ્દ CH વાળા સાથે તમારો પાલો પડે ત્યારે પહેલાં ચ ટ્રાય કરો, પછી ક ટ્રાય કરો અને પછી શ ટ્રાય કરો. તો આ માહિતી ખરેખર તમને ઉપયોગી થઈ પડશે, વાંચવામાં પણ અને સ્પેલ કરવામાં પણ. હવે તમને કન્ફ્યુઝન નહીં રહે કે CH એટલે માત્ર ચ જ કેમ, અથવા માત્ર ચ જ કેમ નહીં, ક અને શ શા માટે? કારણ કે આ બંને પણ અંગ્રેજી ભાષામાં, આ બંને ઉચ્ચારો પણ CHના અંગ્રેજી ભાષામાં છે જ. બસ આટલી જ વાત કરવાની હતી. થેન્ક યુ વેરી મચ. મિત્રો, આજે CBSEની તમામ સ્કૂલોમાં, ICSEની તમામ સ્કૂલોમાં, IB બોર્ડની તમામ સ્કૂલોમાં અને ગુજરાત બોર્ડની પણ ઇંગ્લિશ મીડિયમની તમામ સ્કૂલોમાં ફોનિક્સ ભણાવવામાં આવે છે. અને હવે તો ગુજરાતી મીડિયમમાં પણ શરૂ થઈ ગયું છે. શા માટે? કારણ કે ફોનિક્સ ભણવાથી બાળકનું રીડિંગ, રાઇટિંગ અને સ્પેલિંગનું જે ફાઉન્ડેશન છે, જે પાયો છે, એ પાકો થાય છે. મિત્રો, આ કહેતા ખૂબ જ આનંદ થાય છે કે યુનેક, આપણી સંસ્થા, ધ સેન્ટર ફોર ઇંગ્લિશ ટીચિંગ એન્ડ ટ્રેનિંગ, એ પોતાની ફોનિક્સ સિરીઝ ચાલુ કરવા જઈ રહી છે. તો એ આ ફોનિક્સ સિરીઝના જ ભાગરૂપે આ અમે પહેલો વિડીયો, આ પહેલો પાઠ તમારી સમક્ષ મૂકીએ છીએ. મિત્રો, આપણી ચેનલ બનાવી છે. આ જ રીતે અમે અલગ અલગ ટોપિક્સ પર, અલગ અલગ જે આયામો છે એના પર વિડીયોઝ મૂકતા રહીશું, અપલોડ કરતા રહીશું. જો તમને ગમે તો એને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, એવી મારી અપીલ છે. થેન્ક યુ વેરી મચ. સી યુ સમ અધર ટાઈમ.